फ्रेंड्स वेलकम टू क्विक एंड इजी। फ्रेंड्स कोण ढोकला है અને એકદમ સોફ્ટ અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ રેસીપી છે। અને ઢોકળા માટે તો આપણે ગુજરાતીઓ કોઈ જ ના પાડે। અને જો હું તમને બતાવું કેટલા સરસ જાળીદાર ઢોકળા છે અને તમે પણ ટ્રાય કરશો ને તો આટલા સરસ બનશે અને એક હેલ્ધી વર્ઝન બ્રેકફાસ્ટનું છે। તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ। તો એના માટે મેં 2 વાડકી ચોખા લીધા છે। જે તમારી પાસે હોય એને 3 થી 4 વાર તમારે સારી રીતે ધોઈ નાખવાના, એટલે એનો સ્ટાર્ચ નીકળી જાય। સ્ટાર્ચ નીકળવું જરૂરી છે। બસ એ ધોવાઈ જાય એટલે એમાં 1 ચમચી મેથી દાણા નાખી હસેકું પાણી નાખી અને એને તમારે સાઈડ ઉપર રાખવાના છે। એ જ રીતે આ અડધી વાડકી ચણાની દાળ છે, એમાં 1 ટેબલસ્પૂન જેટલી મસૂરની દાળ છે, 2 ટેબલસ્પૂન જેટલી અડદની દાળ છે। મેં આખા અડદ લીધા, તમારી પાસે ના હોય તો અડદની દાળ, અને 1 ટેબલસ્પૂન જેટલી આ મગની મોગર દાળ છે। આ બધી જ દાળ ને તમારે 3 થી 4 વાર એને પણ ધોઈ નાખવાની, એટલે જે ડસ્ટ હોય એ નીકળી જાય। અને પછી એમાં પણ હસેકું પાણી ઉમેરી અને 5 થી 6 કલાક તમારે પલાળવાનું છે। તમે વિચારો કે ઢોકળાનું કેટલું હેલ્ધી વર્ઝન થશે। હવે એને 5 થી 6 કલાક પલાળી દઈએ। હવે 6 કલાક પછી જો આપણી દાળ અને ચોખા એકદમ સરસ કમ્પ્લીટ પલળી ગયા છે, તો હવે એનું આપણે બેટર રેડી કરવાનું છે। જો દાળ પણ એટલી સરસ પલળી ગઈ છે, તો હવે જેવી રીતે આપણે એને અલગ પલાળ્યા હતા ને, આપણે એને પીસીશું પણ અલગ। તો પહેલાં તમારે ચોખાને તમારે ગ્રાઇન્ડ કરવાના છે। એમાં અડધી વાડકી જેટલું મેં દહીં ઉમેર્યું છે, એ સોફ્ટનેસ માટે બહુ સરસ બનશે। હવે એને તમારે દરદરું પીસવાનું છે, ચોખાની ફાઇન પેસ્ટ નથી કરવાની। જો આવું દરદરું પીસવાનું છે। હવે એને કાઢી લો। હવે સેમ જારમાં આપણે જે દાળ પલાળીને રાખી હતી ને, એ દાળ તમારે અંદર ઉમેરી અને એને પણ તમારે પીસી લેવાની છે। હવે દાળનું તમારે ફાઇન પેસ્ટ કરવાની છે, જો આવી એકદમ સરસ। હવે તમારે બંનેને બેટર ભેગું કરી દેવાનું છે અને એને તમારે 2 થી 3 મિનિટ સુધી બરાબર ફેટી લેવાનું છે। અને ફેટવા માટે ચમચો નહીં, આપણો દેશી ચમચો, આપણા હાથ એકદમ સરસ રીતે તમારે એને વીપ કરી લેવાનું છે, એટલે કે ફેટી લેવાનું છે। અને પછી એને 5 થી 6 કલાક આથો આપવા માટે રહેવાનો। મેં 6 કલાક રહેવા દીધું। હવે 6 કલાક પછી આપણે પહેલાં એનો મસાલો રેડી કરીએ। તો આદુ મરચાં અને લસણની પેસ્ટ છે, મેં 2 ટેબલસ્પૂન જેટલી લીધી હતી ને 1 વાડકી આ સ્વીટકોર્ન છે જે કાચા જ છે, બસ એને પણ અંદર ઉમેરી અને ગ્રાઇન્ડ કરવાનું, એકદમ કોર્સ પેસ્ટ રેડી થઈ જશે। હવે આપણો મસાલો રેડી થઈ ગયો છે। આપણું બેટર જોઈએ કે આપણું બેટર ફર્મેન્ટ થયું છે કે નહીં। જો બેટર એકદમ ઉપર આવી ગયું છે અને એકદમ જાળીદાર, જો કેટલું સરસ ફર્મેન્ટેશન થયું છે। તો આટલું સરસ ફર્મેન્ટેશન થશે જો મારી રીતે તમે બેટર બનાવશો તો। બસ હવે એમાં કોર્ન અને મરચાંવાળી પેસ્ટ અંદર ઉમેરી દેવાની। તમારે સ્વાદ પ્રમાણે અંદર મીઠું ઉમેરી દેવાનું છે, અડધી ચમચી હળદર ઉમેરવાની છે, અજમો 1 નાની ચમચી ઉમેરવાનો છે, અને સહેજ ચપટી હિંગ અને અજમો કઠોળ છે એટલે તમારે ઉમેરવાનું જ છે, અને અજમાના લીધે ટેસ્ટ પણ સારો લાગે છે। બસ હવે એને 1 મિનિટ સુધી આવી રીતે બરાબર હલાવી લેવાનું છે। આપણું બેટર રેડી છે। હવે એમાં આપણે સોડા, અડધી ચમચી બેકિંગ સોડા ઉમેરવાનો છે, બહુ નહીં, અને એમાં થોડાક ટીપા લીંબુનો રસ અને સોડા એ ઈનોનું કામ કરશે। જો તમારી ઘરમાં ઈનો ના હોય તો આ ટ્રીક તમે કરી શકો। હવે 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરવાનું, એટલે કે એનો ડચુરો ના ભાજે ઢોકળાનો। બસ હવે એને ડીશમાં ગ્રીસ કરેલી થાળીમાં મૂકી દઈ અને એની ઉપર મેં લાલ મરચું ભભરાવ્યું છે। તમે ધાણા પણ ભભરાવી શકો, ઘણાને મરી ભાવે છે તો મરી પણ ભભરાવી શકે। હવે એને આપણે 10 થી 12 મિનિટ સ્ટીમ કરવાના છે। આ એક થાળી મૂકીને 1 મિનિટ પછી ઉભા રહું, બીજી રેડી કરીને એ પણ બતાવું કે મેં દેશી જુગાડ ગેસ બચાવો અભિયાનમાં કર્યો છે, એટલે કે ડબલ ખાલી ગેસ શું કામ વાપરવાની જરૂર પડે, આવી રીતે। જો એકસાથે આપણી 2 થાળી ફટાફટ થઈ જશે। હવે 12 મિનિટ પછી જુઓ, આપણે જોઈ લઈએ કે આપણી થાળી એકદમ કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે। એને કાઢી લઈએ અને 5 મિનિટ એને ઠંડી થવા દઈશું। હવે આપણે એ થાળી ઠંડી થાય ને ત્યાં સુધી એનો વઘાર રેડી કરી દઈએ। તો વઘાર માટે મેં 2 ટેબલસ્પૂન જેટલું અંદર તેલ ઉમેર્યું છે। હવે તેલ ગરમ થાય ને તતડે ને એટલે એમાં આપણે રાઈ ને લીલા મરચાં ઉમેરીશું। તમે લીમડાના પાન પણ ઉમેરી શકો। હવે રાઈ અને લીલા મરચાં, અંદર હિંગ ઉમેરવાની છે, અને ખાંડ અને લીંબુના ફૂલ અને પાણી, બસ આ એનો વઘાર આપણે રેડી કરવાના છે। તો મેં હિંગ પણ ઉમેરી, લીલા મરચાં પણ ઉમેરી દીધા, અને હવે એમાં હું 2 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીશ, એટલે પાણીથી એકદમ તતળી અને આપણો વઘાર એકદમ સરસ આ ઢોકળા ઉપર સ્પ્રેડ થઈ જશે। હવે 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ અંદર ઉમેરવાની છે, અને 1 નાની ચમચી અથવા તો અડધી ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ, એની જગ્યાએ તમારે લીંબુ નહીં યુઝ કરવાનું, લીંબુના ફૂલ જ યુઝ કરવાના।
એનો ટેસ્ટ સરસ લાગે છે. બસ હવે આપણો વઘાર રેડી થઈ ગયો છે અને આપણી આ બાજુ થાળી પણ ઠંડી પડી ગઈ છે. તો ચલો આપણે એને કટ કરી લઈએ. જો હું કટ કરું છું એના ઉપરથી તમને ખ્યાલ આવશે કે આપણા ઢોકળા કેટલા સરસ અને સોફ્ટ બન્યા છે. તો તમે આ ટ્રીકથી બેટર અને આ ટ્રીકથી ઢોકળા જરૂરથી બનાવજો. હવે એની ઉપર આપણે વઘાર રેડી દેવાનો છે, બધી જ બાજુએ સરસ રેડી દેવાનો અને પછી દાણા ભભરાવી અને 2 મિનિટ રહેવા દેવાનું અને પછી એને આપણે સર્વ કરીશું. તો જો કેટલા સોફ્ટ અને સરસ બન્યા છે કે નહીં. તો તમે આ રીત ચોક્કસથી ટ્રાય કરજો અને એકદમ સ્પોન્જી, જો કેટલા જાળીદાર બન્યા છે. તો અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ ઢોકળા છે કે નહીં. અને ઢોકળા માટે વળી કોણ ના પાડે. આટલો ગરમા ગરમ હેલ્ધી નાસ્તો જો મળતો હોય તો બધાને ખાવાની મજા પડી જાય. તો આપણી બંને થાળી રેડી થઈ ગઈ છે અને જો કેટલા સરસ છે. તો ચલો સર્વિંગ ટાઈમ. ફ્રેન્ડ્સ, આ ઢોકળાને મેં લસણની ચટણી મારી પાસે હતી અવેલેબલ એટલે એની સાથે સર્વ કર્યા છે. તમે ચા, કોફી, ગ્રીન ચટણી તમને જેની સાથે ફાવે એની સાથે. હવે આ લસણની ચટણીની રેસીપી મેં પહેલાં તમારી સાથે શેર પણ કરેલી છે, તો તમે એ ટ્રાય કરજો. એટલે તેલ, લસણની ચટણી અને ગરમા ગરમ ઢોકળા, આહા, ગુજરાતીઓનો એકદમ મનપસંદ નાસ્તો સવારમાં રેડી છે. તો તમે ચોક્કસ ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ સાથે આ રેસીપીને શેર કરજો અને જો તમને મારી રેસીપી ગમી હોય ને તો વધારે રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ.